વલસાડ જિલ્લામાં અનેક વખત વોન્ટેડ રહી ચૂકેલ બુટલેગર સચિન આખરે પોલીસની ચપેટમાં આવી ગયો હતો. વલસાડ જિલ્લા તથા રૂરલ પોલીસે બાતમીના આધારે રૂપિયા 5,71,000ના મુદ્દામાલ સાથે તેને પકડી પાડ્યો હતો. સચિન અને તેનો સાગરી ઝડપાતા બુટલેગરોની દુનિયામાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. રાજ્ય સરકાર દ્વારા દારૂબંધી હોય પરંતુ વલસાડ ખાતે દારૂબંધીનું ચીરહરણ કરતો આ સચિન ઝડપાતા પોલીસને મોટી ફતેહ પ્રાપ્ત થઈ છે. અહેવાલ કાર્તિક બાવીસી, વલસાડ. આ આરોપી જે સચિન ઠાકરે છે એ વલસાડ જિલ્લામાં દારૂની હેરાફેરી આઈસર ટેમ્પોમાં કરતો હતો અને વલસાડ જિલ્લાના ઘણા બધા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હતો, જેથી અમારા વલસાડ જિલ્લાના એસપી સાહેબ શ્રી સુનિલ જોશી સાહેબ તેમજ ડીવાયએસપી ઝાલા સાહેબે અને પકડી પાડવા માટે અમારી એક ટીમ બનાવી હતી. એ ટીમની કામગીરીના આધારે અમે એને આજે આરોપી છે અને મુંબઈના પાલઘરમાંથી એને પકડી પાડેલો છે અને આગળની જે તપાસ કાર્યવાહી ચાલુ છે અને આ દરમિયાન અને પકડ્યો તે દરમિયાન અમને બાતમી મળેલી કે એક આઈસર ટેમ્પો અન્ય પણ એનો દારૂનો વલસાડ તરફ જઈ રહ્યો છે, તો એ ટેમ્પો પણ અમે પકડેલો છે ગઈકાલે અને લગભગ 5,76,000 જેટલો મુદ્દામાલ છે એ પણ અમે પકડ્યો છે અને એમાં પણ એ વોન્ટેડ છે. સર, અંદાજે કેટલા ગુનામાં વોન્ટેડ હશે? અંદાજે લગભગ 6-7 જેટલા ગુનાઓમાં એ વોન્ટેડ છે વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં. ખાસ કરીને કઈ રીતના એમઓ હતી દારૂ ઘુસાડતો સંઘ પ્રદેશમાંથી? એની જે એમઓ છે એ આઈસર ટેમ્પોમાં ખાસ કરીને મોટા વાહનોમાં જે છે એમાં દારૂની સપ્લાય અલગ અલગ સુરત જિલ્લા, નવસારી, અમીર જિલ્લામાં જે બુટલેગર્સ છે એમને પહોંચાડતો. આરોપી સાથે અન્ય કોઈ આરોપી પકડ્યો છે? હા, આરોપી સાથે એનો એક સાગરિત છે, ગુલાબ કરીને છે, એને પણ અમે ધરપકડ કરેલી છે. કઈ રીતની તપાસ હાલ ચાલુ છે અને એના વિરુદ્ધ જે ગુનાઓ છે એ બાબતે તપાસ ચાલી રહી છે અને એની જે સંડોવણી છે એ બાબતે પૂરેપૂરી તપાસ કરી અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. રિમાન્ડની કાર્યવાહી માટે હવે અમે કોર્ટમાં એને રજૂ કરીશું.